नमस्कार विद्यार्थी मित्रों, परिश्रम एज्युकेशन में आपनु स्वागत है। आज आप धोरण 8 विषय सामाजिक विज्ञान प्रकरण 1 अने प्रकरण 2 नो आपणे रिविजन तरीके आज अभ्यास करशुं। पहलू प्रकरण है धार्मिक सामाजिक जागृति। 19मी सदीनी अंदर अज्ञानता, वहमो, अंधश्रद्धा, ज्ञाति प्रथा, सती प्रथा, बाळकीने दूध पीती करवानो रिवाज, विधवा विवाह निषेध जेवा कुरिवाजो छे ए व्यापेला हता अने तेने दूर करवा माटे 19मी सदीनी अंदर नव जागृति लावाना आंदोलन शुरू थया। एमां सौ प्रथम राजा रामोहन राय हता। राजा रामोहन राय विषे वात करिए तो राजा रामोहन राय से एक तो एनो जन्म 1772 नी अंदर हुगली जिल्लाना राधानगर गाम में थयो हतो, ब्राह्मण कुटुंब में थयो हतो। तेमणे सती प्रथा, बाल लग्न, बाळकीने दूध पीती करवानो उग्र शुं कर्यो हतो, विरोध कर्यो हतो। तेमणे आ विचारोने फैलावा माटे सवांद, कौमुदी, फारसी भाषामां मिरात उल अकबार नामना समाचारपत्र शुरू कर्या हता। 1828 अंदर ब्रह्म समाजनी स्थापना करी हती। कोलकातानी अंदर हिंदू कॉलेजनी स्थापना करी हती। अखबारी स्वातंत्र, वाणी स्वातंत्र, स्त्री अधिकार, व्यक्ति स्वातंत्र, कारोबारी थी न्यायतंत्र ने अलग राखवानी भलामणों से ए ब्रिटिश सरकार ने करी हती। आम राजा रामोहन राय से ए सती प्रथाना विरोधनी अंदर एक झूंबेश चलावी हती। परिणामे 1829 में जे गवर्नर विलियम बेंकिंग सती प्रथा पर प्रतिबंध मुक्त कायदो घड्यो अने कोईपण आ कायदो से हवे कोईपण स्त्री ने सती थवू पड़शे नहीं। आम 19मी सदी में भारतीय नवजागृति माटेनी सामाजिक, धार्मिक अने राजकीय चळवळनो पायो नाख्यो हतो। ब्रिस्टोल मुकामे तेमनुं अवसान 1833 अंदर थयुं हतुं। त्यार पछी जे समाज सुधारक छे ए दयानंद सरस्वती। दयानंद सरस्वतीनो जन्म सौराष्ट्रना आपणा मोरबी नजीकना एक टंकारा गाममां थयो हतो। तेमणे नानी वये मूर्ति पूजा, कर्मकांडनी बिन उपयोगिता समझाय अने तेनी शोधनी अंदर ते एक गृहनो त्याग कर्यो, घरनो त्याग कर्यो अने 15 वर्ष सुधी देशभरमां परिभ्रमण करी योगनो अभ्यास कर्यो। संन्यास लईने अंते मथुरानी अंदर स्वामी विरजानंद पासे हिंदू शास्त्रोनो अभ्यास कर्यो। दयानंद सरस्वतीए वर्ग अने ज्ञातिविहीन समाज रचना द्वारा धार्मिक, सामाजिक, राष्ट्रीय दृष्टिए एकता साधवानो प्रयत्न कर्यो हतो। तेमणे वेदोनी अंदर भारतीय संस्कृति, धर्म अने संस्कृतिना दर्शन कर्या। तेमणे सूत्र आप्युं वेदो तरफ पासा वळ्यो, तेनो बोध आप्यो। सत्यार्थ नामना प्रकाश नामना ग्रंथनी तेमणे शुं करी, रचना करी। वेदोमां मूर्तिपूजा, क्रियाकांड, बाल लग्न, सती प्रथा, अस्पृश्यतानो उल्लेख थयो नथी अने तेमणे एकेश्वरवाद, ईश्वर एक ज छे तेवनो बोध आप्यो हतो। दयानंद सरस्वतीए आर्य समाजनी स्थापना करी हती अने त्यार पछी अन्य राज्योनी अंदर तेमनो झड़पथी फैलावो कर्यो हतो। शुद्धि सरवाल से કે ધર્માંતર પામેલા હિન્દુઓ છે એને ફરીથી પોતાના ધર્મમાં લાવવા માટે એક આંદોલન શરૂ કર્યું હતું અને એને શુદ્ધિ સર્વલ આંદોલન નામ આપવામાં આવ્યું હતું। આમ સ્વામી દયાનંદ સરસ્વતીના અવસાન પછી લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત, લાલા લખપતરાય જેવા નેતાઓએ આ સંસ્થાની પ્રવૃત્તિઓ છે આગળ વધારી હતી। સ્વામી શ્રદ્ધાનંદ છે એ ઈસવીસન 1902 હરિદ્વાર પાસે કાગરી ગુરુકુલ સ્થાપ્યું અને વડોદરાની અંદર આર્યકન્યા વિદ્યાલય પણ શરૂ કરવામાં આવી અને આ સંસ્થાની અંદર શ્રમ, સંયમ, ચારિત્રના પાઠોનું શિક્ષણ આપવામાં આવતું હતું। ત્યાર પછી જે સુધારક છે રામકૃષ્ણ પરમહંસ, ભારતીય સંસ્કૃતિના જ્યોતિધર, બધા ધર્મોને સત્ય પામનાર સંત અને સુધારક હતા। તેમનો જન્મ પણ હુગલી જિલ્લાના કામરકોપુર ગામમાં થયો હતો। બાળપણથી જ તેઓ ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ હતો। કાલિક દક્ષિણેશ્વરમાં કાલી માતાના મંદિરના પૂજારી હતા। તેમણે ઈશ્વરને વિવિધ સ્વરૂપે પામવાનો પ્રયત્ન કર્યો
તેમનું શુદ્ધ ચારિત્ર અને જ્ઞાન ભક્તિના ઉપદેશથી અનેક લોકો તેમની પાસે આવતા કેશવચંદ્ર દયાનંદ સરસ્વતી જેવા ધાર્મિક સામાજિક સુધારકો પણ આ રામકૃષ્ણ પરમહંસની મુલાકાત લેતા અને તેમને બોધથી ધર્મ અને સંસ્કૃતિની અંદર પૂર્ણ શ્રદ્ધા છે એ પેદા કરી હતી. ત્યાર પછી સુધારક સ્વામી વિવેકાનંદ, તેમનું મૂળ નામ નરેન્દ્રનાથ દત્ત, 1863ની અંદર જન્મ અને 1902માં મૃત્યુ થયું. બંગાળી સ્નાતક રામકૃષ્ણ પરમહંસના સંપર્કમાં આવ્યા, તેમને ગુરુ તરીકે સ્વીકાર્યા અને નરેન્દ્રને જ્ઞાન પીપાસાની તૃપ્તિ કરી. ત્યારથી તેઓ રામકૃષ્ણ પરમહંસના શિષ્ય બન્યા. તે જ્યારે સંન્યાસ ધારણ કર્યો ત્યારે તેમને સ્વામી વિવેકાનંદ, વિવેકવતા આનંદ, વિવેક જેવો આનંદ આપનાર એવો એનો અર્થ થાય અને તે પાશ્ચાત્ય તત્વજ્ઞાનના ઊંડા અભ્યાસી બન્યા. સ્વામી વિવેકાનંદે એવું કીધું, દુઃખી માનવોની સેવા કરો અને તેમજ તમે ઈશ્વરના દર્શન કરો. યુવાનોને પણ ગૌરવ, ભૂતકાળ પ્રત્યે ગૌરવ અને ભવિષ્ય માટે શ્રદ્ધા જાગૃત કરી. 1893ની અંદર યુનાઇટેડ સ્ટેટ્સ શિકાગોમાં ભરાયેલી અખિલ વિશ્વ ધર્મ પરિષદની અંદર અને તત્વજ્ઞાનની સમજ આપી. ત્યાર પછી જુદા જુદા દેશોની અંદર યુનાઇટેડ સ્ટેટ્સ, યુરોપ, ઇજિપ્ત, ચીન, જાપાન વગેરે દેશોમાં પ્રવાસ કરીને ભારતીય સંસ્કૃતિ છે તેનો ફેલાવો કર્યો. તેમણે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યારોનું સૂત્ર આપ્યું હતું. સ્વામી વિવેકાનંદે ઈસવીસન 1897માં પોતાના ગુરુના નામ પરથી જ બેલુની અંદર રામકૃષ્ણ મિશન મથત છે તેમની સ્થાપના કરી હતી. આ સુધારાની સાથે સાથે મુસ્લિમ સમાજના અંદર પણ સુધારાની સરવલ શરૂ થઈ. 19મી સદીની અંદર ઉત્તર પ્રદેશની અંદર રાયબરેલીના સૈયદ અહમદ ખાન, બંગાળના સરી અતુલા જેવા લોકોની આગેવાની હેઠળ મુસલમાનોની અંદર સામાજિક ધાર્મિક જાગૃતિનો આરંભ થયો. ધાર્મિક નેતા દિલ્હીના શાહ વલી ઉલાના ઉપદેશમાંથી પ્રેરણા મેળવી હતી. તેઓ માનતા હતા કે ભારતમાં ઇસ્લામ ધર્મ દૂષિત થવાથી દેશ પર અંગ્રેજોનું શાસન હતું. તેમણે ઇસ્લામ ધર્મ અને સંસ્કૃતિને મજબૂત અને શુદ્ધ કરવા માટે એક આંદોલન શરૂ કર્યું હતું. તે આંદોલનનું નામ હતું વહાબી આંદોલન. વહાબી આંદોલન બાદ થોડા જ મુસલમાનો પાશ્ચાત્ય વિસ્તારોનો પ્રભાવ હતા. અંગ્રેજી શિક્ષણનું પ્રમાણ વધ્યું હતું. ઉલેમાઓની રૂઢિસુસ્તાને લીધે મુસલમાનો અંગ્રેજી શિક્ષણ અને આર્થિક સામાજિક લાભોથી વંચિત રહ્યા હતા. સર સૈયદ અહમદ ખાનનો જન્મ ઉમરાવ કુટુંબમાં થયો હતો. 1857ના સંગ્રામ વખતે કંપની સરકારની નોકરીમાં હતા તે વખતે કંપનીને તેઓ વફાદાર રહ્યા હતા. આમ 1870ની અંદર તહજીબ ઉલ અખલાક નામનું સામયિક શરૂ કર્યું. 1875ની અંદર અલીગઢમાં મુસ્લિમ કોલેજની સ્થાપના કરી, જે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે આજે પણ ઓળખાય છે. બુરખા પ્રથા, બાળલગ્નનો વિરોધ, વિધવા વિવાહ, સ્ત્રી કેળવણીની પણ આ સમાજ સુધારકે છે એ તરફેણ કરી હતી. શીખ સમાજની વાત કરીએ તો 19મી સદીની અંદર સુધારાની અંદર શીખ સમાજને પણ પ્રભાવિત કર્યો હતો. ગુરુદ્વારોમાં પ્રવેશેલા દૂષણો દૂર કરવા માટે, સારી વ્યવસ્થા માટે શિરોમણી ગુરુદ્વાર પ્રબંધક સમિતિની રચના કરવામાં આવી. શીખોના ધાર્મિક શિક્ષણ પાશ્ચાત્ય કેળવણી આપવા માટે અમૃતસરમાં ખાલસા કોલેજની પણ સ્થાપના કરી. પારસી સમાજની અંદર વાત કરીએ તો પારસી યુવાનો ધર્મ અને સમાજ સુધારવા માટે 1851માં રહનુમા ઈ મજદબન સભાની સ્થાપના કરી. દાદાભાઈ નવરોજી આ સંસ્થાના અગ્રણી નેતા હતા. આ સંસ્થાએ રાપ્ત ગુપ્તાર નામનું મુખપત્ર શરૂ કરી પારસી સુધારા આંદોલનને વેગવંતુ બનાવ્યું. કે આર કામા બહેરામજી મલબારીએ પણ ધર્મ સમાજ સુધારાનું કાર્ય કર્યું હતું. આમ 1891ને લગ્ન માટે સંમતિ વય ધરાવતો કાયદો પણ તેમણે પસાર કર્યો હતો. જ્યોતિબા ફુલે મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક હતા. તેમણે સ્ત્રીઓ તથા દલિતોના પ્રશ્નો પર હાથ લીધા હતા. 1897 તેમણે એક પૂનાની અંદર કન્યાશાળા શરૂ કરી, વિધવાઓના પુનઃલગ્ન કરવામાં મદદ કરી, સમાજમાં બ્રાહ્મણોના આધિપત્ય સામે પડકાર ફેંક્યો, લોકોમાં આત્મવિશ્વાસ હિંમત ઉત્સાહ જગાડવા માટે સત્ય શોધક સમાજની પણ સ્થાપના કરી હતી.
ત્યાર પછી આપણે વાત કરીએ ઠક્કર બાપા. ગાંધીજીએ સ્થાપેલ અખિલ હિન્દ હરિજન સંઘના મંત્રી તરીકે ઠક્કર બાપાએ વર્ષો સુધી સેવાઓ આપીને હરિજનોના ઉત્કૃષ્ટમાં કિંમતી ફાળો આપ્યો. તેમણે કુદરતી આફતો વખતે લોકોને રાહત આપવામાં નોંધપાત્ર પ્રદાન કર્યું. ઠક્કર બાપાનું મૂળ નામ અમૃતલાલ ઠક્કર ઉર્ફે ઠક્કર બાપાનો જન્મ ભાવનગર જિલ્લાની અંદર 1869માં થયો હતો. તેઓ આજીવન કર્મનિષ્ઠ સેવક હતા. ઇન્જિનિયરી ડિગ્રી મેળવેથી સારા પગારની નોકરી છોડીને ગાંધીજીના પ્રભાવ હેઠળ તેમણે સેવાળાના લોકોની સેવા કરી. ઠક્કર બાપાએ પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કરી, જે આદિવાસી જે ભીલ લોકો છે તેની અંદર પહાડી વિસ્તારોમાં વસતા ભીલોના જીવનમાં મોટું પરિવર્તન આણ્યું. ઠક્કર બાપાએ તેમના સાથીદારોએ ભીલોને દારૂ અથવા અન્ય બંદીઓમાંથી તેમજ કુતેઓ અને વહેમોમાંથી મુક્ત કર્યા. ભીલોના બાળકો માટે શાળાઓ ખોલી, ભેટિયા કરતા કર્યા અને કુટીર ઉદ્યોગમાં તેઓ સામેલ કર્યા. અને આ બધા જ સમાજ સુધારકો છે એ 19મી સદીની અંદર જે કાંઈ કુરિવાજો છે અને સમાજ અને ધર્મની અંદર સુધારવાનું કાર્ય કર્યું હતું. હવે આપણે વાત કરીએ પ્રકરણ બીજું છે પર્યાવરણીય પ્રદૂષણ. આપણે જોઈએ કે પ્રદૂષણ એટલે શું. પ્રદૂષણ એટલે હવા પાણી અથવા ભૂમિને જે દૂષિત પદાર્થો ભળે છે એને આપણે પ્રદૂષણ કહીએ છીએ. તો પ્રદૂષણ શા રીતે થાય? જળ પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ અને અવાજ પ્રદૂષણ. પાણી પ્રદૂષણની વાત કરીએ તો કે પાણી પ્રદૂષણ છે, એક તો આજે આપણે પાણી છે અસ્વસ્થ થઈ રહ્યા છે. નકામું પાણી આપણે નદીઓ નાળાની ખુલ્લી જમીનમાં પર છોડી મૂકતા હોઈએ છીએ. કેમિકલયુક્ત પાણી નદીમાં આપણે નાખીએ છીએ, નદીના પ્રવાહમાં દૂષિત કરી નાખીએ છીએ. જમીન પર ખુલ્લામાં છોડી દેવાયેલું પાણી પણ અંતે જમીનમાં ઉતરે છે અને આ પાણી ભૂમિગત જળને પણ પ્રદૂષિત કરે છે. શહેરીકરણમાં ખૂબ જ મોટા પાયે થયેલું હોય છે. લોકો શહેરની અંદર મોટા પ્રમાણમાં રહેતા હોય છે અને શહેરની ગટરનું પાણી પણ નદીઓ અને તળાવોની અંદર છોડી દેવામાં આવે છે, જે પાણીના પ્રદૂષણની મોટી સમસ્યા ઊભી કરે છે. આમ ઔદ્યોગિકરણ, વરસાદના પાણી પણ પ્રદૂષિત બન્યા છે. ધુમાડો, ગંધ, વરસતા પાણી પાણીને પણ પ્રદૂષિત કરે છે. ઉદ્યોગો અને કારખાનું વપરાયેલું ગંદુ પાણી નદી નાળા જમીન પર છોડી મૂકવામાં આવે ત્યારે જળસલ પ્રાણીઓ નાશ પામે છે. આ જળ પ્રદૂષણની અસરો કે આવું પાણી આપણે ગંદુ પાણી જો નદી નાળાની અંદર છોડી દઈએ તો એની અંદર જે રહેતા પ્રાણીઓ છે જળસલ તે નાશ પામે છે. ઘણીવાર માછલીઓ મરી જવાના કિસ્સાઓ પણ આપણે જોયા છે. તેલ ગાળણની સમુદ્રનું પાણી પણ પ્રદૂષિત થાય છે. ખનિજ તેલ તમે જ્યારે સમુદ્રમાંથી મેળવો ત્યારે એનું ગાળણથી પણ પાણી પ્રદૂષિત થાય છે. જળ પ્રદૂષણથી કોલેરા, કમળો, ઝાડા ઉલટી જેવા રોગો ફેલાય છે. કદાચ એટલે જ આપણે આજે મુસાફરી, ઓફિસ, શાળા, કોલેજ જઈએ તો પાણીની બોટલ છે આપણે શું રાખવી પડે, સાથે રાખવી પડે છે. દરેક વ્યક્તિ, રાજકારણી, ખેડૂત, ઉદ્યોગપતિ, શિક્ષિત વ્યક્તિ, કારીગર, કર્મચારી પ્રજાના હિત વિરુદ્ધ ચેડા કરીને જરા પણ અચકાતા નથી. ઉદ્યોગના પાણીને શુદ્ધ કરી નદી નાળામાં આપણે છોડવા જોઈએ. સરકારે તેના ઉપર કડક નિયંત્રણ કરવું જોઈએ અને પાણી છે એનો આપણે શું કરવો જોઈએ, વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી આપણે હવા પ્રદૂષણ. હવા પ્રદૂષણ એટલે હવાની અંદર ભળતા દૂષિત પદાર્થો, ખનિજ તેલનો ઉપયોગ કરી પેટ્રોલ ડીઝલ ચાલતા વાહનોમાંથી ધુમાડો જેવા નાઇટ્રોજ ઓક્સાઇડ, કાર્બન ડાયોક્સાઇડ, બેન્ઝોપાયરીન, કાર્બન ડાયોક્સાઇડ ભળે છે. વાયુનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. જંગલો મોટા પ્રમાણમાં કપાવવાથી પ્રદૂષણ વધી રહ્યું છે. વૃક્ષો અને વનસ્પતિ ઓછી થતાં હવામાં ધૂળના રજકણો, વૃક્ષો ઓછા થવાથી ઝેરી વાયુ, CO2 વાયુનું પ્રમાણ વધવા લાગ્યું, જેના કારણે ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યાઓ પણ ઊભી થઈ છે. હવા પ્રદૂષણથી બીમારી, દમ, આફત, ઉધરસ, શરદી જેવી ખાંસી જેવા રોગ થાય છે. વધુ પડતા પ્રદૂષણથી ગુગળાઈ પણ ઘણા પ્રાણીઓ નાશ પામે છે, જેનાથી ઘણીવાર આવા વાયુઓ છે વરસાદ સાથે ભળતા એસિડ વરસાદ પણ આપણને જોવા મળે છે. હવા પ્રદૂષણ અટકાવવા માટે ઉદ્યોગો માટે કેટલાક નિયમો બનાવવા જોઈએ. ધુમાડો, ઝેરી ગેસ, ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. પર્યાવરણ જાગૃતિના અભિયાનો ચલાવવા જોઈએ. ઉદ્યોગો માટે સરકારે કડક થઈને બંધ કરાવવા જોઈએ. પેટ્રોલ ડીઝલનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. CNG, PNG
ગેસનો આપણે ઉપયોગ કરવો જોઈએ અને વાહનોની અંદર પીયુસી છે એ ખાસ કડક અમલ કરવો જોઈએ તો આપણે હવા પ્રદૂષણ છે તે અટકાવશે. ત્યાર પછી છે ભૂમિ પ્રદૂષણ. ભૂમિ પ્રદૂષણ ખૂબ જ મોટા પ્રમાણમાં પામ્યું છે. વિકસેલા ઉદ્યોગો ગટરના પાણી ખુલ્લી જમીન પર છોડી દેવાતા જમીનને બગાડે છે. ઉદ્યોગો અને કારખાનાવાળા જરૂર હોય તેના કરતાં જમીન પ્રાપ્ત કરે છે. એના કહેવા પ્રમાણે ભવિષ્યના વિકાસ માટે હોય છે. ઘણીવાર ખેતીલાયક જમીન ઉપર પણ થાય છે, જમીનને નુકસાન કરે છે. જમીનની અંદર નકામો ઘન કચરો જમીનમાં નાખી રાખે છે. આજે પોલિસ્થીનની પ્લાસ્ટિકનો ઉપયોગ ખૂબ જ મોટા પ્રમાણમાં થવા લાગ્યો. પ્લાસ્ટિક જમીનમાં ભળતું નથી, જેથી કરીને એ જમીનને બગાડે છે. શેરી કચરો, ખાસ ખોખા, પ્લાસ્ટિક ક્રેપ, રાસાયણિક પદાર્થો ઉદીને સારી જમીનો, ખેતરોમાં અને જમીન દૂષિત કરે છે. ખેડૂતો દ્વારા વધુ ઉપજ માટે રાસાયણિક ખાતરો ખૂબ જ બહોળા પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે, જે જમીનને બગાડવામાં અને પર્યાવરણને નુકસાન કરવામાં મોટો ભાગ ભજવે છે. એટલે કહેવાનો અર્થ એ કે જમીન પણ જે દૂષિત કચરો છે જમીનમાં નાખવાથી જમીન પણ પ્રદૂષિત થાય છે. જમીનમાંથી જે પાકે છે અનાજ શાકભાજી એ દૂષિત હોય છે અને તેના કારણે ક્ષય હાડકાના રોગો પણ થાય છે. જમીન ઓછી થતાં અનાજની તંગી પણ સર્જાવાની શક્યતા ઊભી થાય છે. પ્લાસ્ટિક કારખાનાના પાણી સૂક્ષ્મ જીવાણુને નાશ કરે છે. ઉદ્યોગોના ધન કચરો સૂક્ષ્મ જીવાણુ માટે ઘાતક બની રહ્યું છે. આ જીવાણુને જમીનને ઉપજાઉ બનાવે છે, પરંતુ તેના નાશથી જમીન બિન ઉપજાઉ પણ બને છે. આપણે ભૂમિ પ્રદૂષણ અટકાવી શકીએ. પ્લાસ્ટિક કેમિકલનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો જોઈએ. જમીનમાં ઉદ્યોગો સ્થાપવા ન જોઈએ. જે ખેતીલાયક જમીન છે તેમાં ઉદ્યોગો સ્થાપવા ન જોઈએ. પર્યાવરણનું જતન કરવું જોઈએ. રાસાયણિક ખાતરના બદલે આપણે જૈવિક ખાતર ઘન કચરાને બાળીને રિસાયકલ કરી તેનો નાશ કરે અને ફરીવાર ઉપયોગ કરવો જોઈએ. પરંપરાગત સ્ત્રોતનો ઉપયોગ કરવો જોઈએ. લીલો પદવાસ નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ, જે પાણી પણ બચાવે અને પ્રદૂષણ પણ અટકાવે છે. ધ્વનિ પ્રદૂષણની વાત કરીએ. વાયુ જળ પ્રદૂષણ ઉપરાંત ધ્વનિ એટલે ઘોઘાટ અને અવાજ પ્રદૂષણ ઘણો ઓછો હોય છે. અવાજનું પ્રદૂષણ ઊભું કરે છે. આપણી પ્રજા અને સમગ્ર વિશ્વની પ્રજા ઉત્સવ પ્રેમી છે. ઘણા બધા આપણે તહેવારો ઉજવીએ છીએ. આજે સમગ્ર વિશ્વમાં અનેક ઉત્સવો ઉજવાય છે, જેમાં મોટા મોટા લાઉડસ્પીકરો, બેન્ડ વાજા, ઢોલ વગેરે વગાડી ડીજે દ્વારા ધ્વનિ પ્રદૂષણ થાય છે. ચૂંટણી હોય, રમત ઉત્સવ હોય, મોટા પ્રમાણમાં ફટાકડા ફોડવા, વાજિંત્ર વગાડવાનું ધ્વનિ, બસ, રિક્ષાઓ, દ્વિચક્રીય વાહનો વગેરેથી ધ્વનિ પ્રદૂષણ થતું હોય છે. ધ્વનિ પ્રદૂષણથી માનસિક સ્વાસ્થ્ય પર વિપરીત અસર પડે છે. સ્વભાવ સીડિયાપણો બની જાય છે. અવાજથી પ્રકૃતિ પર વિપરીત અસર પડે છે. કીટકો જીવાણુ આપણને ઉપયોગી છે તે નાશ પામે છે. હોસ્પિટલ, શાળા, દવાખાના પાસે નો હોર્ન, સાયલેન્સ પ્લીઝ જેવા નિશાની આપણે મૂકવા પડે છે. સૌ નાગરિક પ્રસંગો દરમિયાન વધુ પડતા અવાજ કરતાં વાજિંત્ર વગાડવા ન જોઈએ, ફટાકડા ન ફોડવા જોઈએ, વાહનોને યોગ્ય સમયે આપણે સર્વિસ કરાવવી જોઈએ. પીયુસીનો છે કડક નિયંત્રણ રાખવું જોઈએ. વસ્તી વિસ્તારને નિયંત્રણમાં રાખવી જોઈએ. વૃક્ષો વાવવા જોઈએ. ટ્રાફિક સમસ્યા હોય ત્યાં વનવે બનાવવા જોઈએ. તો આનાથી આપણે પ્રદૂષણ છે એ અટકાવી શકીએ છીએ. પાણી કેટલું મૂલ્ય છે સૌનો સમજાય તો છતાં મિનરલ વોટર ખરીદી વખતે આપણે પાણીની કટોકટીની ગંભીરતા લેતા નથી. આજે આપણે પાણી વેસાતું મેળવીએ છીએ છતાં આપણે પાણીની કિંમત સમજતા નથી. જળ, જમીન, જંગલ એ આપણી સામૂહિક સ્ત્રોત છે, કોઈ એક વ્યક્તિના સ્ત્રોત નથી. એની ઉપર સૌનો સમાન હક છે. એના વેપારની વસ્તુ બનાવવી એ નૈતિક ગુનો છે. આ માનવસર્જિત સમસ્યાઓમાં પાણી પ્રદૂષણ અગ્રસ્થાને છે. જનચેતના જવાબદારી બની ગઈ છે. આજે પ્રદૂષણથી તમામ લોકો જવાબદારી સમજી સ્વસ્થ અને તંદુરસ્ત બનવા યોગ્ય ઉપાયો કરવા